ક્વેશ્ચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સામયિક મૂલ્યાંકન કસોટી 3-8 વિષય ગુજરાતી ના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1. નીચેના વિકલ્પો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. નવા વર્ષના સંકલ્પો પાઠના લેખકનું નામ જણાવો. ઓપ્શન તમે સ્ક્રીન ઉપર વાંચી શકો છો. આપણો આન્સર છે ઓપ્શન બી, જયંતી દલાલ. મહિના દહાડા પહેલા અંજન સાનો ભૂકો કરતો હતો? તો આન્સર છે સી, કોલસાનો. બી જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. બારડોલીની લડત વલ્લભભાઈની સિદ્ધિઓનું એક શેર છોગું ગણાય છે, તો આ વિધાન ખરું છે. બીજું, ચા ન પીનાર વ્યક્તિના રંગ છેક સ્વર્ગમાં પહોંચ્યા, તો આ વિધાન પણ ખરું છે. આગળ છે સી, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો રજાઓ દિવાળી થી તમારે ચાલુ કરી ઘર તણા ત્યાં સુધી તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. જવાબ જોઈએ, રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડો કેરી અલિત થઈ શાંતિ પ્રથમની, વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. બીજી પંક્તિ છે, આવનારી સૌ ત્યાંથી ચાલુ કરી માત કરીએ ત્યાં સુધી તમારે આન્સર લખવાનો છે. તો કાવ્ય પંક્તિ જોઈએ, આવનારો સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ, હર વખત શું માત દઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. પ્રશ્ન 2 નો અ જોઈએ, સરદારને જ્યાં રાખવામાં આવ્યા હતા તે વિભાગને કયા નામે ઓળખવામાં આવે છે? તો સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, વલ્લભભાઈને થયેલી કાંખબાઈ માટે વૈદ્યરાજે કયો ઉપાય વિચાર્યો હતો? તો વલ્લભભાઈને થયેલી કાંખબાઈના ઈલાજ માટે ગામના વૈદ્યરાજે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનો ઉપાય વિચાર્યો હતો. ત્રીજો પ્રશ્ન, કવિ કાવ્યમાં શેની વાત કરવાનું કહે છે? તો આ કાવ્યમાં કવિ આવનારી નવી ખુશીની વાત, નવી શરૂઆત કરવાનું કહે છે. 2-3 વાક્યમાં ઉત્તર લખો. વિધાન સમજાવવાનું છે, વા વાર્તા ચીડાવ ને પાન ખરતા પીડાવ. તો અહીં લેખકના એક સંબંધીએ નવા વર્ષે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો, પરંતુ તેમનો સ્વભાવ જ વાત વાતમાં ચીડાઈ જવાનો જાય તેવો હતો. તેમણે કરેલો સંકલ્પ તેમની પત્નીએ સાંભળ્યો ત્યારે તે વાઘમાં બોલી, તમારો સંકલ્પ તો ગંભીર પણ પાડો તો ખરા. આ સાંભળી તેમનો મિજાજ છટક્યો. જે વ્યક્તિનો સ્વભાવ વાત વાતમાં ચીડાવવાનો હોય તે પોતાના ક્રોધ પર કાબુ શી રીતે રાખી શકવાની? બીજું, ભાસ્કરાયના ભણતર વિશેના વિચારો જણાવો. તો ભણતર વિશેના ભાસ્કરાયના વિચારો કંઈક આવા છે, પાઠ્યપુસ્તકો કેવળ મોઢે કરવાની થી કોઈની ગરીબાઈ દૂર થતી નથી. ગોખણપટ્ટી કરીને પાસ થનાર કેટલાય લોકો ગામમાં રખડતા કરે છે. રાજારામ તેમના વર્ગમાં હંમેશા પહેલા 5ની અંદર રહેતો હતો, પણ એ માંડ 35 રૂપિયાની નોકરી કરે છે. અને પેલો છેલ્લા બાકડે પડી રહેલો રામલાલ લોખંડના ધંધામાં કેટલું કમાયો એમાં એણે બંગલો પણ બંધાયો છે. આગળ જોઈએ, મુદ્દાસર જવાબ લખો. વાત્સલ્ય મૂર્તિ માં વિશે 10-12 વાક્ય લખો. તો માં શબ્દ જ પ્રેમ મમતા અને વાત્સલ્યથી ભરેલો છે. માં શબ્દમાં માં નરિયો નિતરિયો સ્નેહ કવિશ્રી બોટાદકરની આ પંક્તિમાં જોવા મળે છે. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનની જોડ સખી નહીં જડે રે લોલ. તો બાળકો માટે સર્વોચ્ચ ન્યોછાવર કરતી માનો પ્રેમ માનવ જીવનમાં જ નહીં પરંતુ પ્રાણી જગતમાં પણ અજોડ છે. પોતાના સંતાનને દરેક મુશ્કેલીમાંથી બચાવવા માટે તે ગમે તેવી મહા મુસીબત સાથે પણ બાથ ભીડી લે છે. માનો પ્રેમ જેઠની ગરમીના શ્રાવણનો અનુભવ કરાવે છે. તેથી જ તો કહ્યું છે, માં અને માતૃભૂમિ સરખથી પણ ચડિયાતા છે. પ્રશ્ન 3, માગ્યા મુજબ જવાબ આપો. અહીં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખવાના છે. તો સંકલ્પ એટલે પ્રતિજ્ઞા, સોગાત એટલે ભેટ. બીજું જોઈએ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તવંગર તો ગરીબ, મંદ તો તીવ્ર. સી જોઈએ, ચૂંટણી સુધારવાની છે તો અભ્યાસ આ રીતે લખાશે અભ્યાસ, અને ઉચ્ચારણ આ રીતે લખાશે ઉચ્ચારણ. ડી જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો નવી પરણેલી સ્ત્રી એટલે નવોઢા. બીજું, જેનું મન લોખંડ જેવું છે તેવો પુરુષ, તો એ આવશે લોખંડી પુરુષ. તો વિદ્યાર્થી મિત્રો, આજે 3-8 ગુજરાતીની એકમ કસોટી છે તે સંપૂર્ણ તમારું
મોડેલ પેપર છે, ઓરિજિનલ પેપર જ્યારે પણ આવશે ત્યારે તેનું સોલ્યુશન તરત જ અમારી ચેનલ પર મૂકવામાં આવશે. તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.